Hello friends, welcome to our JK Education channel. Today our topic is adjective persist એટલે કે વિશેષણ શબ્દ સમૂહ. ધોરણ 8 અને ધોરણ 9ના અભ્યાસકાળ દરમિયાન આપણે કોઈપણ નામ કે સંજ્ઞાના અર્થમાં વધારો કે ઘટાડો કરતા કે તેનો વિશેષ અર્થ આપતા હોય તેવા શબ્દોનો અભ્યાસ કર્યો. આ શબ્દોને આપણે વિશેષણ તરીકે ઓળખીએ છીએ. સામાન્યતઃ વિશેષણ શબ્દની નામની આગળ મૂકવામાં આવે છે. દાખલા તરીકે અ બોય, અ ક્લેવર બોય, એન ઇન્ટેલિજન્ટ બોય, અ ગર્લ, અ બ્યુટીફુલ ગર્લ, અ ટોલ ગર્લ, a person, a retired person, an honest person. વિશેષણ શબ્દ કોઈ ગુણ દર્શાવે છે. ઘણી વખત નામની આગળ વર્તમાન કૃદંત કે ભૂત કૃદંતના રૂપ પણ વિશેષણ શબ્દ તરીકે વર્તે છે. ઘણી વખત વાક્યમાં નામ પછી તેનું વર્ણન કરતા કે તેના અર્થમાં વધારો કરતા હોય કે ઘટાડો કરતા હોય તે વિશેષ અર્થ આપતા હોય તેવા વિવિધ રચનાવાળા શબ્દ સમૂહ વપરાય છે. યાદ રાખો, આવા શબ્દ સમૂહને કે પદને પોતાનો સ્વતંત્ર કર્તા કે ક્રિયાપદ હોતા નથી, માટે જ તે સ્વતંત્રપણે વાપરી શકાતા નથી. આવા શબ્દ સમૂહને કાળ કે વચનમાં કોઈ બંધન લાગતા નથી. આવા શબ્દ સમૂહને એડજેક્ટિવ પરસિસ્ટ કહે છે. નીચેના વાક્યોમાં નામ પછી તરત એટલે કે વર્તમાન કૃદંત પ્લસ બીજા શબ્દનો ઉપયોગ કરીને એડજેક્ટિવ પરસિસ્ટ રચાય છે, જે નામના અર્થમાં વધારો કરે છે. આવી રચનાવાળા વાક્યોને whom ઓર which ઓર that વાપરી એડજેક્ટિવ ક્લોઝમાં કેવી રીતે ફેરવી શકાય તે બરાબર સમજી લો. The boy standing at the gate is my brother. એક છોકરો દરવાજા પાસે ઊભો છે, જે મારો ભાઈ છે. The boy who is standing at the gate is my brother. જે છોકરો દરવાજા પર ઊભો છે તે મારો ભાઈ છે. The train going to Bombay is late by an hour. The train which is going to Bombay is late today. નીચેના વાક્યોમાં નામ પછી તરત એટલે કે પ્રપોઝિશન પ્લસ બીજા શબ્દનો ઉપયોગ કરીને એડજેક્ટિવ પરસિસ્ટની રચના થાય છે. આવી રચનાવાળા વાક્યોને એડજેક્ટિવ ક્લોઝમાં કેવી રીતે ફેરવી શકાય તે બરાબર સમજી લો. The water in the glass is clean. પાણી ગ્લાસમાં છે જે ચોખ્ખું છે. The water which is in the glass is clean. ગ્લાસમાં જે પાણી છે તે ચોખ્ખું છે. The cow under that tree is of my neighbor. The cow which is under that tree is of my neighbor. નીચેના વાક્યોમાં નામ પછી તરત ભૂતકૃદંત પ્લસ બીજા શબ્દોનો ઉપયોગ કરી એડજેક્ટિવ પરસિસ્ટની રચના થાય છે. આવા વાક્યને એડજેક્ટિવ ક્લોઝમાં કેવી રીતે ફેરવી શકાય તે બરાબર સમજી લો. The locks made in Khambhat are very sturdy. The locks which are made in Khambhat are very sturdy. The gifts given on my marriage were very costly. એટલે કે મારા લગ્નમાં જે ભેટો આવેલી હતી તે ખૂબ જ મોંઘી હતી. The gifts which were given on my marriage were very costly. મારા મેરેજ પર આવેલી જે ગિફ્ટો હતી તે ખૂબ જ મોંઘી હતી. થેન્ક યુ ફ્રેન્ડ્સ.